नमस्कार विद्यार्थी मित्रों, आपणे पाठ नंबर 3 ना एमसीक्यू छे आपणे लखवाना छे। तो एमसीक्यू आपणे लखीए, लखो पाठ नंबर 3 एना एमसीक्यू प्रश्न नंबर 1। लखो पहेलो विकल्प, संचालननुं सर्वप्रथम कार्य जणावो। संचालननું સર્વપ્રથમ કાર્ય જણાવો। જવાબ આયોજન। જવાબ આયોજન। બીજો વિકલ્પ, કઈ યોજના સુનિયોજિત યોજના જેવી જ હોય છે। કઈ યોજના સુનિયોજિત યોજના જેવી જ હોય છે। જવાબ કાર્યકારી યોજના। જવાબ કાર્યકારી યોજના। ત્યાર પછીનો વિકલ્પ, આયોજનની વિધિનો પ્રથમ તબક્કો જણાવો। આયોજનની વિધિનો પ્રથમ તબક્કો જણાવો। જવાબ હેતુ નિર્ધારણ। જવાબ હેતુ નિર્ધારણ। ત્યાર પછીનો વિકલ્પ, સફળ આયોજન માટેની પૂર્વ શરત કઈ છે। સફળ આયોજન માટેની પૂર્વ શરત કઈ છે। જવાબ પરિવર્તનશીલતા। જવાબ પરિવર્તનશીલતા। ત્યાર પછીનો વિકલ્પ, નીચેનામાંથી આયોજનનું ઘટક જણાવો। નીચેનામાંથી આયોજનનું ઘટક જણાવો। નિયમો। જવાબ નિયમો। ત્યાર પછીનો વિકલ્પ, આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય આ વ્યાખ્યા આપનાર લેખક ખાલી જગ્યા છે। આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય આ વ્યાખ્યા આપનાર લેખક ખાલી જગ્યા છે। જવાબ ગોએટ્સ। ગોએટ્સ એનું પૂરું નામ છે બિલી ગોએટ્સ, બરાબર, તો ગોએટ્સ। ત્યાર પછીનો વિકલ્પ, ભારતમાં આયોજનનું મહત્વ સ્વીકારી। ભારતમાં આયોજનનું મહત્વ સ્વીકારી કેન્દ્ર સરકારે શેની રચના કરેલ છે। કેન્દ્ર સરકારે શેની રચના કરેલ છે। જવાબ નીતિ આયોગ। જવાબ નીતિ આયોગ। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, લખો એક વાક્યમાં ઉત્તરો આપો। એની અંદર પહેલો પ્રશ્ન, એક માર્કમાં અથવા એક વાક્યમાં ઉત્તરો આપો। એમાં પહેલો પ્રશ્ન, ઓઆરનું વિસ્તૃત સ્વરૂપ। તો લખો, ઓ આર એટલે ઓપરેશન રિસર્ચ। ઓ આર એટલે ઓપરેશન રિસર્ચ। ત્યાર પછીનો પ્રશ્ન, સંચાલનનું પ્રથમ અને અંતિમ કાર્ય જણાવો। સંચાલનનું પ્રથમ અને અંતિમ કાર્ય જણાવો। તો લખો જવાબ, સંચાલનનું પ્રથમ કાર્ય આયોજન છે। સંચાલનનું પ્રથમ કાર્ય આયોજન છે અને અંતિમ કાર્ય અંકુશ છે। અને અંતિમ કાર્ય અંકુશ છે। ત્યાર પછીનો પ્રશ્ન, આયોજનના આધાર એટલે શું। આયોજનના આધાર એટલે શું। જવાબ આયોજન કરતા ભવિષ્યના। જવાબ આયોજન કરતા ભવિષ્યના પરિબળો અંગે ના અનુમાનો કે પૂર્વધારણાઓ એટલે આયોજનના આધાર। આયોજન કરતા ભવિષ્યના પરિબળો અંગેના અનુમાનો કે પૂર્વધારણાઓ એટલે આયોજનના આધાર। ત્યાર પછીનો બહુ આઈએમપી પ્રશ્ન છે, સુનિયોજિત યોજના એટલે શું। સુનિયોજિત
योजना एटले शू? जवाब, धंधाकीय एकमना नक्की करेला ध्येयने सिद्ध करवा माटे, धंधाकीय एकमना नक्की करेला ध्येयने सिद्ध करवा माटे मध्य सपाटीए टूंका गाड़ानी, मध्य सपाटीए टूंका गाड़ानी जे योजनाओनुं घड़तर करवामां आवे तेने सुनियोजित योजना कहेवामां आवे छे, तेने सुनियोजित योजना कहेवामां आवे छे। त्यार पछीनो प्रश्न, एक उपयोगी योजना एटले शुं? लखो, एक उपयोगी योजना एटले शुं? जवाब, जे कार्य प्रवृत्तिओनुं पुनरावर्तन थतुं नथी तेवी प्रवृत्तिओ माटे जे योजना घड़वामां आवे छे तेने एक उपयोगी योजना कहे छे, तेने एक उपयोगी योजना कहे छे। त्यार पछीनो प्रश्न, कार्यक्रम एटले शुं? જવાબ, કાર્યક્રમ એટલે શું? જવાબ, ધંધાકીય એકમમાં કરવાના થતા કાર્યોને જે ક્રમ આપવામાં આવે છે તેને કાર્યક્રમ કહેવામાં આવે છે, જે ક્રમ આપવામાં આવે છે તેને કાર્યક્રમ કહેવામાં આવે છે। તો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે 2 માર્કવાળા અને 3 માર્કવાળા પ્રશ્નો છે આપણે આવનારા વિડીયોની અંદર લખીશું।